મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વરસાદના કારણે સર્જાયેલી પરિસ્થિતિનો તાગ મેળવવા ઉચ્ચ સ્તરીય બેઠક ગાંધીનગર ખાતે યોજી હતી। બપોરે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર પહોંચ્યા હતા અને વરસાદગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરને મ્યુનિસિપલ કમિશનરો તથા જિલ્લા અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને તલસ્પર્શી વિગતો મેળવી હતી। તેમણે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારના લોકોના સલામત સ્થળાંતર માટે તાકીદ કરી હતી। મુખ્યમંત્રીએ જિલ્લા કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરોને સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આપણી પહેલી પ્રાયોરિટી મનુષ્ય જીવન અને પશુધનની જાનહાનિ ના થાય તે હોવી જોઈએ। તેમણે નદી નાળા કે માર્ગો પર જ્યારે વરસાદી પાણી પુષ્કળ માત્રામાં અને ભયજનક રીતે વહેતું હોય ત્યારે કોઈ પણ વ્યક્તિને તે ક્રોસ ના કરે, તેમાં ના જાય તે માટેની ખાસ તકેદારી અને જરૂર જણાય તો પોલીસની મદદ કડકાઈ વર્તીને પણ લોકોને અટકાવવાની જરૂરી છે। તેમણે જિલ્લા કલેક્ટરોને તાકીદ કરી હતી કે પાણીમાં ફસાયેલા લોકોના રેસ્ક્યુ કરવાની બાબત પણ તેમણે જિલ્લા કલેક્ટરોને તાકીદ કરી હતી કે પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવાની બાબત પણ અગ્રતા આપવા સૂચના આપી હતી। આ હેતુસર એનડીઆરએફ, એસડીઆરએફ, સ્થાનિક પોલીસની મદદથી લોકોનું રેસ્ક્યુ કરવા સાથે આજે અમે દિયોદર તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ સાહેબને અને પ્રાંત કચેરી અધિકારી સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા હતા। અમે અમારો મત વિસ્તાર દિયોદર અને અમારું ગામ દીપડા તેમાં 2023માં એરંડાના વાવાઝોડાથી એરંડાના પાકને ખૂબ નુકસાન થયેલું હતું અને સરકારે જાહેર કરેલો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં થયેલા ભારે સર્વે કરી અને ખેડૂતોને સાચી માહિતી લઈ અને